Hello students, we are discussing example of equivalence relation. Now we discuss one example which is not an equivalence relation. So write down our next question. Relation R is equal to order pair xy, where relation between x and y is x minus y is equal to odd. Check R is equivalence relation or not on set of integer z. મિત્રો આપણને એક રિલેશન આપેલો છે જે સેટ ઓફ ઇન્ટીજર આર ઉપર ડિફાઇન કરવામાં આવેલ છે. રિલેશન કન્ટેન ધ ઓર્ડર પેર એક્સ વાય ઇફ એક્સ માઇનસ વાય ઇઝ ઇક્વલ ટુ ઓડ. હવે મિત્રો એક્સ માઇનસ વાય આપણને જો ઓડ નંબર મળશે તો આપણી જે ઓર્ડર પેર છે એક્સ વાય આપણા રિલેશન અંદર બિલોંગ કરશે, રેડી, અધરવાઇઝ આપણા રિલેશન અંદર બિલોંગ કરશે નહીં. ચેક રિલેશન આર ઇઝ એન ઇક્વિવેલન્સ રિલેશન ઓર નોટ. તો આ મિત્રો આપણો જે રિલેશન છે ઇક્વિવેલન્સ છે કે નહીં આપણે ચેક કરવાનું છે. તો ઇક્વિવેલન્સ રિલેશન ડેફિનેશન પ્રમાણે મિત્રો આપણે ફર્સ્ટ ચેક કરવું પડશે રિફ્લેક્સિવ છે કે નહીં, ત્યારબાદ સિમેટ્રિક અને લાસ્ટ પ્રોપર્ટી આપણી ટ્રાન્ઝિટિવ, રેડી. સો ફર્સ્ટ વી સી our relation is a reflexive or not. So as you already know, to prove your relation is a reflexive or not, to check it means that to check x related to x or not. જો મિત્રો x related x હોય તો આપણો જે રિલેશન થશે કેવો થશે, રિફ્લેક્સિવ રિલેશન થશે. તો ફર્સ્ટ વી ચેક our relation is a reflexive or not. So first of all here we write our relation. We have x related y, x is related y if and only if x minus y is equal to odd. x મિત્રો y ની સાથે રિલેશનમાં ક્યારે આવશે, x minus y બરાબર ઓડ નંબર મળે ત્યારે. સો now we check our first property. Let x belongs to equivalence class z. Now we find x minus x is equal to 0, which is even number. આ મિત્રો x માઇનસ એક્સ આપણને 0 મળે છે, ઇવન નંબર છે. ઇટ મીન્સ દેટ આ મિત્રો આપણને x માઇનસ એક્સ ઓડ નંબર મળતા નથી. ઇટ મીન્સ દેટ ઓર્ડર પેર એક્સ ડઝ નોટ બિલોંગ્સ ઇન અવર રિલેશન. implies x not related to x, or you can also write as the order pair x not belongs in our relation. મિત્રો ઓર્ડર પેર એક્સ એ આપણા રિલેશન અંદર બિલોંગ કરશે નહીં, કારણ કે એક્સ માઇનસ એક્સ મિત્રો આપણને 0 મળે છે જે કેવા છે, ઇવન નંબર છે, રેડી. આ ઓર્ડર પેર આપણા રિલેશન અંદર ક્યારે બિલોંગ કરે, એક્સ માઇનસ એક્સ આપણને મિત્રો ઓડ નંબર મળે તો જ ઓર્ડર પેર આપણા રિલેશન અંદર બિલોંગ કરે. ઇટ મીન્સ દેટ આ મિત્રો આપણા દરેક એક્સ માટે ઓર્ડર પેર એક્સ આપણા રિલેશન અંદર બિલોંગ કરશે નહીં. સો હિયર વી રાઇટ ફોર એવરી એક્સ બિલોંગ્સ ટુ ઝેડ, every x belongs to z, x not related to x. તો z ના દરેક એલિમેન્ટ માટે મિત્રો x પોતે જ પોતાની સાથે રિલેશનમાં હશે નહીં. એઝ યુ ઓલરેડી સીન ઓર્ડર પેર 0 0, ઓર્ડર પેર 1 1, ઓર્ડર પેર 2 2, ઓર્ડર પેર 3 3 up to so on. Similarly order pair -1 -1, order pair -2 -2, order pair -3 3 up to so on. હા મિત્રો રિફ્લેક્સિવ થવા માટે આ બધી ઓર્ડર પેર આપણા રિલેશન અંદર હોવી જોઈએ, પણ આ એક પણ પેર મિત્રો આપણા રિલેશન અંદર બિલોંગ કરશે નહીં. વાય? બીકોઝ ઇફ યુ ડુ 0 -0 ઇવન નંબર, 1 -1 0 ઇવન નંબર, સો 2 -2 0 ઇવન નંબર. તો આમાંથી મિત્રો x y કરશે તો આમાંથી આપણને એક પણની અંદર આપણને ઓડ નંબર મળવાના છે નહીં. તો આ એક પણ પેર આપણા રિલેશન અંદર બિલોંગ કરશે નહીં, અને રિફ્લેક્સિવ થવા માટે આ દરેક પેર મિત્રો આપણા રિલેશન અંદર બિલોંગ કરતી હોવી જોઈએ, રેડી. તો આ એક પણ પેર મિત્રો આપણા રિલેશન અંદર બિલોંગ કરતી નથી. ઇટ મીન્સ દેટ આપણો જે રિલેશન છે મિત્રો રિફ્લેક્સિવ થશે નહીં. સો હિયર વી રાઇટ આર ઇઝ નોટ રિફ્લેક્સિવ રિલેશન if our relation is not reflexive, then our relation is not a equivalence relation. Hence R is not
ઇક્વિવેલન્સ રિલેશન ઓન સેટ Z. તો આપણો જે મિત્રો રિલેશન છે એ ઇક્વિવેલન્સ રિલેશન થશે નહીં. વી હેવ ઓલરેડી પ્રૂવડ x માઇનસ વાય ઇક્વલ ઇવન. જો આ મિત્રો x માઇનસ વાય બરાબર ઇવન નંબર હોય તો ઇક્વિવેલન્સ રિલેશન થશે, આપણે ઓલરેડી પ્રૂવ કરી ચૂક્યા છે. બટ x માઇનસ વાય મિત્રો ઓડ નંબર હશે તો ઇક્વિવેલન્સ રિલેશન થશે નહીં. સો ધીસ ઇઝ એન એક્ઝામ્પલ ઓફ નોટ એન ઇક્વિવેલન્સ રિલેશન. હવે મિત્રો આપણો રિલેશન રિફ્લેક્સિવ થતો નથી તો બાકીની જે પ્રોપર્ટી છે સિમેટ્રિક અને ટ્રાન્ઝિટિવ એ ચેક કરવાની જરૂર છે નહીં. વી કેન ડાયરેક્ટલી કન્ક્લુઝ અવર રિલેશન ઇઝ નોટ એ ઇક્વિવેલન્સ રિલેશન. Complete this example yourself. I write a relation here. R is equal to order pair ij, where relation between I and j is, here we define mod of I minus j is equal to 2. Check R is equivalence relation or not on set A is equal to 1 2 3 4. મિત્રો એક રિલેશન આપ્યો છે જેની અંદર ઓર્ડર પેર આઈ જે આવેલી છે. હવે ઓર્ડર પેર આઈ જે મિત્રો ક્યારે બિલોંગ કરશે? જો મોડ આઈ માઇનસ જે બરાબર તમને 2 મળતા હોય, રેડી? આ મિત્રો ઇવેન છે બટ મોડ આઈ માઇનસ જે ફરજિયાત 2 મળતા હોય તો જ આપણી જે ઓર્ડર પેર આઈ જે છે મિત્રો એ આપણા રિલેશનની અંદર બિલોંગ કરશે. તો રિલેશન કઈ રીતે લખાશે મિત્રો? અહીં આઈ રિલેટેડ ટુ જે ઇફ એન્ડ ઓનલી ઇફ મોડ આઈ માઇનસ જે ઇઝ ઇક્વલ ટુ 2. ફોર એક્ઝામ્પલ મિત્રો 1 related to 3, 1 related to 3, if and only if, now you can see 1 minus 3, આન્સર મળશે મિત્રો 2. એ રીતે મિત્રો 3 related 1, તો આ જે પેર છે મિત્રો ઓર્ડર પેર 1 3 ઓર્ડર પેર 3 1 એ આપણા રિલેશન અંદર બિલોંગ કરશે. સો check this relation is a equivalence relation or not. So first check relation is reflexive or not. If your relation is not reflexive, then directly conclude your relation is a not equivalence relation. But if your relation is reflexive, then check second property and third transitive property. So complete this example yourself. Now we move on our next topic. Our next topic is equivalence class. So first of all, here we write the definition of equivalence class. After that we will discuss this example. So write down the definition of equivalence class. Equivalence class. Let R be an equivalence relation on set A for any x belongs to A. The set contains the element y where x related with y is called equivalence class generated by x belongs to A. It is denoted by notation XR. In other words, here we write as equivalence class of x on a relation R is equal to element y where x related with y. So write down the definition of equivalence class. How to define the equivalence class? Let R be an equivalence relation on set A for any x belongs to A. આ જે મિત્રો આપણા x છે એ કેમાંથી બિલોંગ કરે છે? આપણા સેટ A માંથી. રેડી? The set contain the element y where x related with y. આ જે સેટ છે મિત્રો એની અંદર એલિમેન્ટ y આવશે પણ ક્યારે આવશે? x છે મિત્રો y ની સાથે રિલેશનમાં હોવો જોઈએ.
એક્સ છે મિત્રો એ વાયની સાથે રિલેશનમાં હોય તો આ જે વાય એલિમેન્ટ છે મિત્રો એ આ સેટની અંદર બિલોંગ કરશે. તો આ જે સેટ બનશે મિત્રો એને કહેવાશે ઇક્વિવેલન્સ ક્લાસ જનરેટેડ બાય એલિમેન્ટ એક્સ. આ જે સેટ મિત્રો બને છે એ કેના વડે જનરેટ થયો છે? એલિમેન્ટ એક્સ વડે જનરેટ થયો છે. આ સેટની અંદર મિત્રો એવા જ એલિમેન્ટ આવશે, આ વસ્તુ ખાસ યાદ રાખજો મિત્રો, આ સેટની અંદર એવા જ એલિમેન્ટ આવશે કે જેની સાથે એક્સ રિલેશનમાં હોય. જે એલિમેન્ટની સાથે મિત્રો એક્સ રિલેશનમાં હોય એ દરેક એલિમેન્ટ એ એક્સના ઇક્વિવેલન્સ ક્લાસની અંદર બિલોંગ કરશે. આ તમે કન્ડિશન જોઈ શકો છો, એક્સ રિલેટેડ વિથ વાય. આ વાય છે મિત્રો એ એક્સની સાથે, ઇટ મીન્સ દેટ એક્સ છે વાયની સાથે રિલેશનમાં છે તો વાય એલિમેન્ટ છે આ સેટની અંદર બિલોંગ કરશે. ઇટ ઇઝ denoted by the notation class x. This notation read as the equivalence class. So we write as the equivalence class is set contain the element y where x related with y. આને મિત્રો રીડ કરાશે ઇક્વિવેલન્સ ક્લાસ જનરેટેડ બાય એલિમેન્ટ એક્સ. આ સેટની અંદર એવા જ એલિમેન્ટ આવશે મિત્રો કે જેની સાથે એક્સ રિલેશનમાં હોય. નાવ વી અન્ડરસ્ટુડ ધીસ થિંગ થ્રુ એક્ઝામ્પલ્સ. સો રાઇટ ડાઉન ધ ફર્સ્ટ એક્ઝામ્પલ. Here we consider the set A is equal to 1 2 3 4. હવે મિત્રો આપણો જે ઇક્વિવેલન્સ ક્લાસ ડિફાઇન કરવામાં આવ્યો છે કેના ઉપર ડિફાઇન કરવામાં આવેલ છે? લેટ આર બી એન ઇક્વિવેલન્સ રિલેશન. આપણું જે રિલેશન છે મિત્રો ઇક્વિવેલન્સ રિલેશન હોવો જોઈએ. સો હિયર વી કન્સિડર ઇક્વિવેલન્સ રિલેશન આર ઇઝ ઇક્વલ ટુ કન્ટેન ધી ઓર્ડર પેર 1 1 1 2 2 1 2 2 3 3 and 4 4. Now look at your relation is a equivalence relation. આ જે મિત્રો આપણે રિલેશન લખેલ છે એ ઇક્વિવેલન્સ રિલેશન છે. રેડી? ઓન અ સેટ A is equivalence relation on set A. Now we can see our relation contain the pair 1 1 2 2 3 3 and 4 4. So our relation is reflexive. Now we check the symmetric. A B is 1 1, B is also 1 1, A B 1 2, B is 2 1. So our relation also contain the pair B A B, B is 2 2, A B is 3 3, B is also 3 3, A B is a 4 4, B is also 4 4. Our relation is a symmetric. Now you can see check the transitivity. A B B C. તો આપણે એસી થશે 1 2 જે આપણા સેટ અંદર બિલોંગ કરે છે. નેક્સ્ટ A B B C તો એસી થશે 1 1 જે આપણા સેટની અંદર બિલોંગ કરે છે. બીજી આ પણ પેર છે જે મિત્રો 2 થી સ્ટાર્ટ થાય છે. તો એના માટે પણ આપણે કન્ડિશન ચેક કરીશું. A B B C. આના માટે ફર્સ્ટ આપણે કન્ડિશન ચેક કરી તો એસી પેર થશે 1 1 જે આપણા સેટની અંદર બિલોંગ કરે છે. એ રીતે મિત્રો આ A B થશે, આને પણ આપણે BC કહી શકીએ. એના માટે પણ કન્ડિશન ચેક કરીશું. A B B C તો એસી થશે મિત્રો 1 2 જે આપણા સેટની અંદર બિલોંગ કરે છે. નાવ વી કેન ચેક A B B C. તો આપણે એસી થશે 2 1 જે આપણા સેટની અંદર બિલોંગ કરે છે. A B B C તો એસી થશે મિત્રો 2 2 જે આપણા સેટની અંદર બિલોંગ કરે છે. આઈ રિપીટ અગેન A B B C તો આપણે એસી થશે મિત્રો 2 1 જે આપણા સેટની અંદર બિલોંગ કરે છે. એ રીતે મિત્રો A B B C તો આપણે એસી થશે 2 2 જે આપણા સેટની અંદર ઓલરેડી બિલોંગ કરે છે. નાવ યુ કેન સી A B B C તો આપણે એસી થશે મિત્રો 2 1 રેડી આપણા સેટની અંદર ઓલરેડી બિલોંગ કરે છે. બાકી જે મિત્રો 3 3 અને 4 4 પેર છે એમાં ખાલી A B છે પણ BC છે નહીં, તો એના માટે આપણે કન્ડિશન ચેક કરતા નથી. સો ફાઇનલી અવર રિલેશન આર સેટિસ્ફાય ધ પ્રોપર્ટી ઓફ ધી ટ્રાન્ઝિટિવ. સો રિલેશન ઇઝ એન ઇક્વિવેલન્સ રિલેશન. હવે મિત્રો આપણા જે સેટ A છે એના દરેક એલિમેન્ટ માટે આપણે ઇક્વિવેલન્સ ક્લાસ જનરેટ કરી શકીએ છીએ. સો ફર્સ્ટ વી જનરેટ અવર ઇક્વિવેલન્સ ક્લાસ ફોર ધ એલિમેન્ટ 1. સો હિયર વી રાઇટ equivalence class of 1. How to define the equivalence class? X belongs to A. આ જે મિત્રો આપણે x કેમાંથી બિલોંગ કરે છે? સેટ A માંથી. So equivalence class of X. How to generate Y where X related with Y. તો આપણે મિત્રો 1 નો ઇક્વિવેલન્સ ક્લાસ લખવો છે તો કન્ડિશન કઈ બનશે? Y where X related with Y. તો આપણે x કોણ છે મિત્રો 1 છે તો કન્ડિશન કઈ બનશે? 1 related with Y. તો અહીંયા મિત્રો આપણો જે રિલેશન છે એમાં જોવો જોઈએ 1 છે મિત્રો કયા એલિમેન્ટની સાથે રિલેશનમાં છે. નાઉ લુક એટ અવર ફર્સ્ટ પેર 1 રિલેટેડ વિથ 1
1 છે મિત્રો પોતે જ પોતાની સાથે રિલેશનમાં છે. તો આજે આપણે સેટ લખશું મિત્રો, એની અંદર કઈ પેર બિલોંગ કરશે, કયો એલિમેન્ટ બિલોંગ કરશે, વાય આવે છે પણ ક્યાંય વાય ક્યારે બિલોંગ કરશે, જે આપણા 1 છે મિત્રો વાયની સાથે રિલેશનમાં હોવા જોઈએ. તો અહીં 1 છે મિત્રો એ 1 પોતાની સાથે રિલેશનમાં છે, તો આ જે એલિમેન્ટ છે મિત્રો એ આપણા સેટની અંદર બિલોંગ કરશે. સો ફર્સ્ટ એલિમેન્ટ ઇઝ 1. Now look at our second pair 1 2. So 1 related to 1 છે મિત્રો 2 ની સાથે પણ રિલેશનમાં છે, તો આપણા 2 પણ આ સેટની અંદર બિલોંગ કરશે. હવે બાકીના જે ઓર્ડર પેર છે મિત્રો એમાં એક પણ એલિમેન્ટની સાથે 1 છે રિલેશનમાં છે નહીં. અહીં મિત્રો 2 1 છે, આનો મિનિંગ શું થશે, 2 છે 1 ની સાથે રિલેશનમાં છે. પણ આપણે તો આ સેટની અંદર એવા જ એલિમેન્ટ લખવાના હતા મિત્રો કે જેની સાથે 1 એની સાથે રિલેશનમાં હોવો જોઈએ. તો કયા કયા એલિમેન્ટની સાથે 1 રિલેશનમાં છે, 1 ઇઝ રિલેટેડ 1 ઇટ સેલ્ફ, 1 રિલેટેડ વિથ 2. રેડી. તો આ જે બે એલિમેન્ટ છે મિત્રો એની સાથે 1 રિલેશનમાં છે. સો ધીસ ઇઝ ધ ઇક્વિવેલન્સ ક્લાસ ઓફ 1. Now we write the equivalence class of element 2. હવે મિત્રો 2 નો ઇક્વિવેલન્સ ક્લાસ લખવો હોય તો કઈ રીતે કન્ડિશન બનશે, y where 2 related with y. તો મિત્રો જોજો ઓર્ડર પેરમાં આપણા 2 છે કયા કયા એલિમેન્ટ સાથે રિલેશનમાં છે, 2 related with 1. Now we can see here 2 related with 1 and 2 related with 2. 2 છે મિત્રો 1 ની સાથે રિલેશનમાં છે અને 2 બીજા કયા એલિમેન્ટની સાથે રિલેશનમાં છે, 2 ની સાથે. રેડી. તો કયા કયા એલિમેન્ટ આ સેટની અંદર બિલોંગ કરશે, 1 and 2. રેડી. 2 is related with 1 and 2 is also related with 2. Now we write the equivalence class of element 3. How to write the set y where 3 related with y. તો મિત્રો આપણે 3 છે કયા એલિમેન્ટ સાથે રિલેશનમાં છે, ઓનલી ઇટ સેલ્ફ. આ મિત્રો 3 છે પોતે જ પોતાની સાથે રિલેશનમાં છે, બાકી એક પણ એલિમેન્ટ સાથે રિલેશનમાં છે નહીં. તો આ સેટની અંદર મિત્રો એક જ એલિમેન્ટ આવશે, 3 ઇટ સેલ્ફ. Now we write the equivalence class generated by element 4. તો 4 છે મિત્રો કયા એલિમેન્ટ સાથે રિલેશનમાં છે, ઇટ સેલ્ફ. રેડી. તો આ સેટની અંદર પણ ઓનલી એલિમેન્ટ બિલોંગ કરશે 4 ઇટ સેલ્ફ. So these are the equivalence class. First one is equivalence class generated by element 1. Second one is the equivalence class generated by 2. This is the equivalence class generated by 3. This is the equivalence class generated by 4. So in this way you can define the equivalence class of any element of set A. આ રીતે મિત્રો કોઈ પણ આપણો સેટ A છે એ સેટના એલિમેન્ટ માટે આપણે equivalence class જનરેટ કરી શકીએ છીએ. તો કયા એલિમેન્ટ બિલોંગ કરશે મિત્રો, x નો આપણે ઇક્વિવેલન્સ ક્લાસ લખવો છે તો આ સેટની અંદર એવા જ એલિમેન્ટ બિલોંગ કરશે કે જેની સાથે x રિલેશનમાં હોય. તો હવે મિત્રો આપણને જે રિલેશન આપેલ છે એમાં જે ઓર્ડર પેર છે એના ઉપરથી આપણે ઇઝીલી ફાઇન્ડ કરી શકીએ છીએ. સો ધીસ ઇઝ ધ એક્ઝામ્પલ ઓફ ધ ઇક્વિવેલન્સ ક્લાસ. નાઉ વી ડિસ્કસ અવર સેકન્ડ એક્ઝામ્પલ. આજે મિત્રો આપણું જે રિલેશન છે ફાઇનાઇટ સેટ એ ઉપર તો as we already proved our relation is x minus y is equal to even is a equivalence relation. So now we consider this relation r is equal to order pair xy where x minus y is equal to even. આ જે રિલેશન છે મિત્રો એ પણ ઇક્વિવેલન્સ રિલેશન છે, આપણે પ્રૂવ કરી ચૂક્યા છીએ. equivalence relation on set integer. Ready? So now to write the equivalence class of element of z. આપણા કેસમાં મિત્રો a બરાબર કોણ થશે, set of integer z થશે. I write here set -3 -2 -1 0 1 2 3 અપ ટુ સો ઓન. તો આપણો જે સેટ છે મિત્રો એના દરેક એલિમેન્ટ માટે આપણે ઇક્વિવેલન્સ ક્લાસ લખી શકીએ છીએ. બટ ધેર આર ઇન્ફાઇનેટલી મેની એલિમેન્ટ ઇન અ સેટ ઓફ ઇન્ટીજર z. સો ફર્સ્ટ વી રાઇટ અવર ઇક્વિવેલન્સ ક્લાસ વિથ ધી 0. આ મિત્રો આપણે 0 નો ઇક્વિવેલન્સ ક્લાસ લખવો છે તો કઈ રીતે લખાશે, કન્ડિશન કઈ બનશે મિત્રો અહીંયા y where 0 રિલેટેડ વિથ y. તો આ મિત્રો z છે એમાંથી એલિમેન્ટ જોવો જોઈએ, આપણો 0 છે કયા કયા એલિમેન્ટની સાથે રિલેશનમાં આવશે, આપણો રિલેશન કઈ રીતે ડિફાઇન થયું છે મિત્રો, x રિલેટેડ વિથ y if and only if
x માઇનસ વાય ઇઝ ઇક્વલ ટુ ઇવન. તો આપણા કેસમાં x કોણ છે મિત્રો? 0 રિલેટેડ વિથ y. ડાયરેક્ટલી યુ કેન ઇઝીલી અન્ડરસ્ટેન્ડ. 0 માટે ઇક્વિવેલન્સ ક્લાસ લખવો છે મિત્રો, તો 0 છે મિત્રો કયા કયા એલિમેન્ટ સાથે રિલેશનમાં આવશે? 0 માઇનસ વાય કરી તો આપણને ઇવન નંબર મળતા હોવા જોઈએ. સો યુ કેન ઇઝીલી સી, ઇફ યુ સી ઇન અ ફોર્મ ઓફ ઓર્ડર પેર યુ કેન ઇઝીલી અન્ડરસ્ટેન્ડ. તો આપણો જે રિલેશન હશે મિત્રો એની અંદર કઈ ઓર્ડર પેર બિલોંગ કરશે? 0 0. નાવ યુ કેન સી 0 2, 0 4 અપ ટુ સો ઓન. સિમિલરલી 0 minus 2, 0 minus 4, 0 minus 6 અપ ટુ સો ઓન. તો અહીં જોઈ શકો છો મિત્રો 0 છે એ આ દરેક એલિમેન્ટ સાથે રિલેશનમાં આવશે. 0 0, 0 2, 0 4, 0 6, 0 8. એ રીતે મિત્રો નેગેટિવ નંબર 0 minus 2, 0 minus 4, 0 minus 6, 0 minus 8 અપ ટુ સો ઓન. ઇન શોર્ટ મિત્રો આપણો 0 છે એ કયા નંબરની સાથે રિલેશનમાં છે? બધા જ ઇવન નંબરની સાથે રિલેશનમાં છે. તો અહીં મિત્રો આપણે 0 નો ઇક્વિવેલન્સ ક્લાસ લખવો છે તો કયા એલિમેન્ટ બિલોંગ કરશે ઇક્વિવેલન્સ ક્લાસ 0 ની અંદર? તમે જોઈ શકો 0 કેની સાથે રિલેશનમાં છે? 0 2 4 6 8 અપ ટુ સો ઓન. એ રીતે મિત્રો નેગેટિવ સાઈડ -2 -4 -6 અપ ટુ સો ઓન. તો આપણો જે 0 છે મિત્રો દરેક ઇવન નંબર સાથે રિલેશનમાં આવશે. તો દરેક એલિમેન્ટ મિત્રો કેની અંદર બિલોંગ કરશે? ઇક્વિવેલન્સ ક્લાસ 0 ની અંદર બિલોંગ કરશે. સો હિયર વી રાઇટ ઇક્વિવેલન્સ ક્લાસ ઓફ 0 ઇઝ -6 -4 -2 0 2 4 6 8 અપ ટુ સો ઓન. તો આ દરેક જે એલિમેન્ટ છે મિત્રો એની સાથે આપણો 0 રિલેશનમાં આવશે. સો ધીસ ઇઝ ધ ઇક્વિવેલન્સ ક્લાસ જનરેટેડ બાય એલિમેન્ટ 0. નાવ વી રાઇટ ધ ઇક્વિવેલન્સ ક્લાસ ઓફ 1. મિત્રો આપણે 1 નો ઇક્વિવેલન્સ ક્લાસ લખવો છે તો કઈ રીતે લખાશે? નાવ યુ કેન ઇઝીલી અન્ડરસ્ટુડ. તો મિત્રો 1 છે આમાંથી કયા કયા એલિમેન્ટની સાથે રિલેશનમાં આવશે? નાવ યુ કેન સી 1 minus 0 મિત્રો 1 મળશે જે આપણા ઓડ નંબર છે. તો 1 છે એ 0 સાથે રિલેશનમાં આવશે નહીં. 1 minus 1 0 ઇવન નંબર થશે. ઇટ મીન્સ દેટ 1 છે એ પોતાની સાથે રિલેશનમાં છે. પછી મિત્રો 1 2 -1 મળશે ઓડ નંબર, તો 2 ની સાથે રિલેશનમાં આવશે નહીં. નેક્સ્ટ 1 3 1 -3 -2 ઇવન નંબર. નેક્સ્ટ 4 1 -4 ઓડ નંબર મળશે તો 4 ની સાથે રિલેશનમાં આવશે નહીં. 1 5 1 -5 -4 જે આપણે ઇવન નંબર થશે. સિમિલરલી નેગેટિવ સાઈડ મિત્રો 1 -1 0 થશે, સોરી 2 થશે, આપણે ઇવન નંબર થશે તો 1 મિત્રો -1 ની સાથે રિલેશનમાં આવશે. પછી 1 -2 એ મિત્રો 3 થશે તો 1 છે -2 ની સાથે રિલેશનમાં આવશે નહીં. 1 -3 મિત્રો 4 થશે તો 1 છે -3 ની સાથે રિલેશનમાં આવશે. તો ઇન શોર્ટ મિત્રો આપણા 1 છે એ બધા ઓડ નંબરની સાથે રિલેશનમાં આવશે. તો આજે મિત્રો આપણે 1 નો ઇક્વિવેલન્સ ક્લાસ લખીશું એની અંદર કયા એલિમેન્ટ આવશે? બધા ઓડ નંબર આવશે. હાઉ ટુ રાઇટ હિયર? -7 -5 -3 -1 1 3 5 7 up to so on. Now look at our 1 is related with -7, 1 is related with -5, 1 related with -3, 1 related with -1 up to so on, 1 related with 1, 1 related with 3 up to so on. તો આપણા જે 1 છે મિત્રો એ ઓડ નંબરની સાથે રિલેશનમાં આવશે. તો આપણો જે 1 નો ઇક્વિવેલન્સ ક્લાસ હશે મિત્રો એની અંદર બધા જ ઓડ નંબર આવશે. Now to write the equivalence class of 2. મિત્રો 2 નો ઇક્વિવેલન્સ ક્લાસ લખવો છે તો 2 ની સાથે મિત્રો z માંથી કયા એલિમેન્ટ રિલેશનમાં આવશે? Now we start with the 0. 2 - 0 2 ઇવન નંબર. તો 2 છે મિત્રો 0 ની સાથે રિલેશનમાં આવશે. સો હિયર we add the 0. 2 - 1 મળશે મિત્રો ઓડ નંબર છે તો 2 છે મિત્રો 1 ની સાથે રિલેશનમાં આવશે નહીં. નેક્સ્ટ 2 - 2 0 ઇવન નંબર. તો 2 છે પોતે જ પોતાની સાથે રિલેશનમાં છે. પછી 2 - 3 -1 ઓડ નંબર. નેક્સ્ટ નંબર આવશે 2 4 2 - 4 ઇવન નંબર. તો કેની સાથે રિલેશનમાં આવશે? 4. તો ઇન શોર્ટ મિત્રો આપણા જે 2 છે એ ઇવન નંબરની સાથે રિલેશનમાં આવશે. અગેન 2 4 6 8 10 અપ ટુ સો ઓન. એ રીતે મિત્રો નેગેટિવ સાઈડમાં ઇવન નંબર આવશે આપણા -2 -4 -6 અપ ટુ સો ઓન. અગેન મિત્રો જોઈ શકો છો આપણા 2 ઇવન નંબર છે તો 2 કયા નંબરની સાથે રિલેશનમાં આવે છે મિત્રો? દરેક ઇવન નંબરની સાથે રિલેશનમાં આવે છે. તો ઇન શોર્ટ મિત્રો બે ઇવન નંબરનું તમે સબટ્રેક્શન કરો હંમેશા ઇવન નંબર મળે અથવા એડિશન કરી તો પણ આપણને ઇવન નંબર મળે. તો મિત્રો જ્યારે પણ આપણે ઇવન નંબરનો ઇક્વિવેલન્સ ક્લાસ લખીશું એની અંદર હંમેશા કેવા નંબર આવશે? ઇવન નંબર જ બિલોંગ કરશે. તમે મિત્રો 4 નો ઇક્વિવેલન્સ ક્લાસ લખશો તો એની અંદર કયા એલિમેન્ટ આવશે? બધા જ ઇવન નંબર આવશે. એ રીતે મિત્રો ઓડ નંબર જે રીતે આપણે 1 નો ઇક્વિવેલન્સ ક્લાસ લખ્યો છે મિત્રો એ રીતે -1 નો ઇક્વિવેલન્સ ક્લાસ લખીએ.
નાઉ ટુ રાઇટ ધ ઇક્વિવેલન્સ ક્લાસ ઓફ -1. તો -1 છે મિત્રો કયા નંબરની સાથે રિલેશનમાં આવશે? બધા જ ઓડ નંબરની સાથે રિલેશનમાં આવશે. સો હિયર વી રાઇટ -7 -5 -3 -1 1 3 5 7 9 up to so on. Now look at -1 plus 7 6 which is the even number, ready? -1 plus 5 4 which is even number. તો ઇન શોર્ટ મિત્રો જ્યારે તમે કોઈ ઓડ નંબરનો ઇક્વિવેલન્સ ક્લાસ લખશો ત્યારે એની અંદર બધા જ ઓડ નંબર બિલોંગ કરશે. તો આ મિત્રો આપણે બે કન્ક્લુઝન જોયા. કોઈ ઓડ નંબરનો ઇક્વિવેલન્સ ક્લાસ લખીશું તો એની અંદર બધા ઓડ નંબર બિલોંગ કરશે, અને ઇવન નંબરનો ઇક્વિવેલન્સ ક્લાસ લખીશું મિત્રો તો એની અંદર બધા જ ઇવન નંબર બિલોંગ કરશે. તો આ જ રીતે મિત્રો તમે દરેક આપણા જે જેડ છે એના દરેક એલિમેન્ટ માટે ઇક્વિવેલન્સ ક્લાસ તમે લખી શકો છો. And so on. So this is the equivalence class generated by 0. This is the equivalence class generated by 1. This is the equivalence class generated by 2. Ready? This is the equivalence class generated by -1. Now we discuss another example. And one thing I explain here. Now if you do the addition of any two equivalence class, if we do the union of two equivalence class, suppose here we consider equivalence class 0 and equivalence class 1, what happens? આ મિત્રો આપણે બે equivalence classનું યુનિયન કરી, ફર્સ્ટ છે આપણો ઇક્વિવેલન્સ ક્લાસ 0, રેડી? એની અંદર બધા મિત્રો ઇવન નંબર આવેલા છે, અને સેકન્ડ ઇક્વિવેલન્સ ક્લાસ આપણે 1 લઈ છીએ જેની અંદર બધા ઓડ નંબર આવેલા છે. તો આ બંનેનું મિત્રો આપણે યુનિયન કરી તો પાછા આપણને કોણ મળી જશે? ઝેડ મળી જશે. નાવ યુ કેન સી 0 1 2 3 4 5 6 7 8, રેડી? એ જ રીતે નેગેટિવમાં -1 -2 -3 -4 -5 -6. તો આ બે સેટનું મિત્રો આપણે યુનિયન કરી, આ બે સેટનું યુનિયન કરી તો અગેન આપણને કોણ મળી જશે? ઝેડ મળી જશે. સો હિયર વી રાઇટ equivalence class 0 union equivalence class 1 is equal to same integer z. Now look at 0 1 2 3 4 5 6 7 8 9 up to so on, -1 -2 -3 -4 -5 -6 up to so on. તો મિત્રો આ જે સેટ છે જે આપણો 0 નો ઇક્વિવેલન્સ ક્લાસ છે અને આ 1 નો ઇક્વિવેલન્સ ક્લાસ છે, આ બંને સેટનું મિત્રો યુનિયન કરી તો પાછા આપણને મળી જશે સેટ ઓફ ઇન્ટીજર z. સો કોઈ પણ મિત્રો ઓડ નંબરનો ઇક્વિવેલન્સ ક્લાસ અને ઇવન નંબરના ઇક્વિવેલન્સ ક્લાસનો આપણે યુનિયન કરશું એટલે આપણને મળી જશે સેટ ઓફ ઇન્ટીજર z અગેન, રેડી? નાવ વી ડિસ્કસ થર્ડ એક્ઝામ્પલ. r is equal to order pair xy where x minus y is divisible by 3 is equivalence relation on set integer. So here we write our set of integer -6 -3 -2 -1 0 1 2 3 up to so on. હવે મિત્રો અહીં આપણે રિલેશન ડિફાઇન કરેલ છે x minus y is divisible by 3. We have already proved our relation is an equivalence relation. આ રિલેશનની અંદર મિત્રો એવી જોડે પેર બિલોંગ કરશે કે જેમાં x માઇનસ y જે નંબર મળે મિત્રો 3 વડે ડિવિઝિબલ હોય. ફોર એક્ઝામ્પલ if we take 1 1 1 minus 1 answer 0 which is divided by 3, so this pair 1 1 belongs in our relation. For example, if we consider the pair 1 7 1 minus 7 is -6 which is divisible by 3, so this pair 1 7 belongs in our relation. Similarly, we consider the 1 13, so you can see 1 minus 13 is -12 which is divisible by 3, so this type pair belongs in our relation R. Now we write the equivalence class of 0. હવે મિત્રો આપણે 0 નો ઇક્વિવેલન્સ ક્લાસ લખવો છે. ઇટ મીન્સ ધેટ 0 minus y is divisible by 3. તો આમાંથી મિત્રો કયા એલિમેન્ટની સાથે 0 રિલેશનમાં આવશે? ફર્સ્ટ ઓફ ઓલ 0 minus 0 is 0 and which is divisible by 3, so 0 belongs in our equivalence class. Next 0 minus 1 not divisible by 3, 0 minus 2 which is not divisible by 3, 0 minus 3 which is divided by 3, so 3 belongs in our relation. Next number is the 4.
0 minus 4 not divisible by 3, 0 minus 5 not divisible by 3, 0 minus 6 divided by 3. So 6 belongs in our relation. Now we can see 7 8 not 0 not related with 7 8, 0 related with 9, 0 not related with 10 11, 0 related with 12. In short મિત્રો કયા નંબર આવશે બધાય મલ્ટિપલ ઓફ 3 આ જે છે મિત્રો એ બધા 3 ના મલ્ટિપલ થશે રેડી. સિમિલરલી નેગેટિવ સાઈડમાં આવશે મિત્રો -3 -6 up to so on, -9 up to so on. તો દરેક એલિમેન્ટની સાથે મિત્રો આપણે જે 0 છે રિલેશનમાં આવશે રેડી. તો જ્યારે મિત્રો 0 નો આપણે ઇક્વિવેલન્સ ક્લાસ લખેલ છે તેની અંદર કયા એલિમેન્ટ આવે છે 3 ના મલ્ટિપલ બિલોંગ કરે છે. Now we write the equivalence class of 1. So which element belongs in equivalence class 1? So first of all મિત્રો આપણે એ જોઈએ કે 1 છે મિત્રો કયા કયા એલિમેન્ટની સાથે રિલેશનમાં આવશે. First we start with the 0. 1 0. 1 is not related with 0, ready? 1 minus 0 not divisible by 3. 1 minus 1 0, ready? So 1 is related with 1. 1 2. 1 minus 2 minus 1 not divisible by 3. 1 minus 3 minus 2 not divisible by 3. 1 4. 1 minus 4 minus 3, ready? Which is divisible by 3. So 1 related with 4. Next pair is 1 5. 1 not related with 5, ready? 1 minus 5 minus 4 not divisible by 3. Next number is 1 6. 1 minus 6 minus 5 not divisible by 3. 1 7. 1 minus 7. Answer is -6 divisible by 3. So now we can observe 1 4 7. તો આ મિત્રો 1 છે એ 3 ના ડિફરન્સમાં આગળ વધે છે રેડી. 1 4 7. નેક્સ્ટ પેર આવશે મિત્રો 1 10. નેક્સ્ટ પેર આવશે 1 13, 1 16, 1 19 up to so on. તો 1 છે મિત્રો કયા નંબરની સાથે રિલેશનમાં આવશે 1 4 7 10 13 16 19, રેડી. So here we write 1 related with 1. Next 4 7 10 13 16 up to so on. Now we find for negative numbers. તો મિત્રો નેગેટિવ સાઈડમાં કયા નંબરની સાથે રિલેશનમાં આવશે 1 minus minus plus 1 not divisible by 3. Next number is the 1 plus 2 3 divisible by 3. તો 1 છે મિત્રો -2 ની સાથે રિલેશનમાં આવશે. નેક્સ્ટ નંબર છે મિત્રો 3. 1 plus 3 4 not divisible by 3. 1 plus 4 5 not divisible by 3. 1 plus 5 6 divisible by 3. It means that 1 is related to -5. તો આ રીતે મિત્રો 3 ના ડિફરન્સમાં નેગેટિવ નંબર તરફ આગળ વધીશું. -2 -5 1 related with -8, ready? 1 related with -11, 1 related with -14 up to so on. તો નેગેટિવ સાઈડમાં મિત્રો કયા નંબર આવશે -2 -5 -8 -11 and so on. Now we write the equivalence class of 2. હવે મિત્રો 2 છે કયા એલિમેન્ટની સાથે રિલેશન આવશે. Now we start with the 0. 2 minus 0 not divisible by 3. 2 minus 1 not divisible by 3. 2 minus 2 0 divisible by 3. So 2 related with 2. 2 minus 3 not divisible by 3. 2 minus 4 not divisible by 3. 2 minus 5 minus 3 divisible by 3. So 2 related with 5. Now we can add the further element 2 5 8 11 14 up to so on. Now we write our negative numbers. So now look at 2 plus 1, which is 3 divisible by 3. So 2 related with -1. 2 plus 2 4 not divisible by 3. 2 plus 3 5 not divisible by 3. 2 plus 4 6 divisible by 3. So 2 related with -4. Ready? Next 2 plus 5 7 not divisible by 3. 2 plus 6 not divisible by 3. 2 plus 7 9 divisible by 3. So 2 related with -7 up to so on. So 2 related with -7 -4 -1 2
5, 8, 11, 14 up to so on. So this is an equivalence class generated by 2. Now we can also write the equivalence class of -1, -2 up to so on. Now look at, if we doing the union of these three set, આ જે મિત્રો આપણે ત્રણ equivalence class લખ્યા છે એનું આપણે પાછું યુનિયન કરી તો અગેન આપણને મિત્રો set of integer z મળી જશે. Now you can see 0, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 up to so on. -1, -2, -3, -4, -5, -6, -7, -8, -9 up to so on. તો આજે મિત્રો ત્રણ આપણે ઇક્વિવેલન્સ ક્લાસ લખેલ છે એનું આપણે જો યુનિયન કરી મિત્રો તો પાછા આપણને સેટ ઓફ ઇન્ટીજર z મળી જશે. સો ઇક્વિવેલન્સ ક્લાસ 0 યુનિયન ઇક્વિવેલન્સ ક્લાસ 1 યુનિયન ઇક્વિવેલન્સ ક્લાસ 2 we get this set of integer z again. Ready? Now write down yourself equivalence class of -1, -2, -3 yourself. Ready? So this is another example of equivalence class. Write down another examples and find the equivalence class yourself. And find the equivalence class yourself. Example number 4. Relation R is equal to order pair xy, where x minus y is divisible by 5, and this is an equivalence relation is equivalence relation on set of integer z. Then find the equivalence class of 0, equivalence class of -1, equivalence class of 1, and equivalence class of 2. So complete this example yourself. Now today we will stop here. I hope you understood the definition of a equivalence class and its related example. In next lecture we will discuss the definition of quotient of A by R. Thank you. Have a good all of you.